હલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 વિષય વિજ્ઞાનના આજના પીરિયડમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના પીરિયડમાં આપણે આગળનો પાઠ એટલે કે પાઠ 5 વિશે સમજૂતી મેળવવાના છીએ. આગળના હોમવર્કમાં તમને પાઠ 5ના વિડીયોની લિંક મોકલેલી હતી, જે તમે દરેકે હોમવર્કમાં જોઈ હશે અને પાઠ 5 વિશેની સમજૂતી મેળવી લીધી હશે. તો હવે આપણે એના વિશે થોડું ટૂંકમાં જાણીએ. તો પાઠ 5, પાઠનું નામ છે એસિડ, બેઝ અને ક્ષાર, જેની વિશેષ સમજૂતી તમે વિડીયોમાં જોઈ છે. હવે એસિડ, બેઝ અને ક્ષાર વિશે આપણે ટૂંકમાં પાઠ્યપુસ્તકમાંથી જોવાના છીએ. તો પાઠ 5, પેજ નંબર 56 પાઠ્યપુસ્તકમાં, એસિડનો સ્વાદ ખાટો હોય છે, બેઝ સ્વાદમાં કડવા એટલે કે તુરા અને સ્પર્શમાં ચિકાશવાળા હોય છે. હવે એસિડ બેઝ બંનેમાં ફેર શું, બંનેને ઓળખી કેવી રીતના શકાય? તો કે એસિડ સ્વાદે ખાટા હોય છે, જ્યારે બેઝનો સ્વાદ તુરો હોય છે અને સ્પર્શે પણ કેવા હોય છે, ચિકાશવાળા એટલે કે ચીકણા હોય છે. બીજો એનો ગુણધર્મ છે કે એસિડ ભૂરા લીટમસ પત્રને લાલ બનાવે છે, જ્યારે બેઝ લાલ લીટમસ પત્રને ભૂરું બનાવે છે. એસિડ શું કરે? તો કે નાના નાના લીટમસ પત્રો હોય, આગળ તમે પાઠમાં જોયા, તેમાં ભૂરું લીટમસ પત્ર લો તો એને લાલ રંગનું બનાવે, અને બેઝ છે એમાં લાલ રંગનું રો તો એ કેવા રંગનું કરી નાખે, ભૂરું બનાવી નાખે. ટૂંકમાં તમારે યાદ રાખવાનું, એ ભૂલા એટલે કે એસિડ ભૂરા લીટમસને લાલ બનાવે, એટલે શું યાદ રાખવાનું, એ ભૂલા. અને બેઝ માટે યાદ રાખવાનું, બે લાભુ એટલે કે બેઝ લાલને ભૂરું બનાવે. જે પદાર્થો એસિડિક કે બેઝિક નથી એને કેવા પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે? તટસ્થ પદાર્થો, કે જે એસિડ કે બેઝનો એક પણ ગુણધર્મ ધરાવતા નથી. જે પદાર્થના દ્રાવણો એસિડ, બેઝ તથા તટસ્થ દ્રાવણમાં જુદા જુદા રંગ આપે તેને સૂચકો કહે છે. એટલે કે એસિડનું દ્રાવણ હોય, બેઝનું હોય કે તટસ્થ દ્રાવણ હોય, દરેકમાં એ જુદા જુદા રંગ આપે એને કયા નામે ઓળખવામાં આવે છે? સૂચકો તરીકે. એસિડ તથા બેઝ જ્યારે પરસ્પર એકમેકમાં ભળી જાય છે ત્યારે ક્ષારનું નિર્માણ થાય છે. ક્ષારની પ્રકૃતિ એસિડિક, બેઝિક કે તટસ્થ હોઈ શકે. એટલે કે જ્યારે એસિડ અને બેઝ બંનેને ભેગા કરવામાં આવે, બંને એકબીજામાં ભળી જાય, એટલે અમુક તાપમાને અમુક પ્રક્રિયાએ એનું શેમાં નિર્માણ થઈ જાય છે? ક્ષારમાં નિર્માણ થઈ જાય છે. ક્ષાર છે એ નથી એસિડિક પ્રકૃતિ ધરાવતા, નથી બેઝિક, નથી તટસ્થ, એટલે કે એમાંથી કોઈ પણ હોઈ શકે. આ એસિડ જ છે, આ બેઝ જ છે કે આ તટસ્થ છે એવું આપણે ચોક્કસપણે કહી શકતા નથી. એટલે કે જે બે પદાર્થો એસિડ બેઝના ભેગા કરેલા છે એમાંથી જે ક્ષારનું નિર્માણ થાય એ ક્ષાર પરથી નક્કી કરી શકાય કે એસિડ છે, બેઝિક છે કે તટસ્થ છે, એટલે કે આ ત્રણમાંથી કોઈ પણ હોઈ શકે. હવે તમારે આજના હોમવર્કમાં સ્વાપોથીમાં પાઠ 5ના પ્રશ્ન 1-4ના જવાબો પૂર્ણ કરવાના છે, જેના જવાબોની ચકાસણી આપણે આવતા પીરિયડમાં કરીશું.